4×10⁻¹ कूलम विद्युत भारथी 9 सेंटीमीटर दूर आवेल पी बिंदुए स्थितिमानी गणतरी करो। पहला सवाल ने गणतरी करिए, अँ आपने क्यू जे आपेलो है 4×10⁻¹ कूलम, अंतर जे आपेलो है आर 9 सेंटीमीटर एट्ले 9×10⁻²मीटर। तो पहले तो आपणे एना स्थितिमानની ગણતરી કરીએ, તો વિદ્યુત સ્થિતિમાન વી ઇઝ ઇક્વલ્સ ટુ કે ક્યુ અપોન આર, સિમ્પલ સૂત્ર, કેની કિંમત છે 9×10⁻¹, ક્યુની કિંમત 4×10⁻¹, અને આરની કિંમત 9×10⁻²। હવે 9 9 તો કેન્સલ થઈ ગયા, 4 રહ્યા, 10⁻², અને 10⁻²⁷ એટલે અમારા 10⁻²⁵ રહ્યા, અને 10⁻²⁹ એટલે 10⁻²⁴ વોલ્ટ, આટલો વિદ્યુત સ્થિતિમાન રહેશે। ચાલો બીજો સવાલનો જવાબ જોઈએ, બી, તે પરથી 2×10⁻¹ કુલમ વિદ્યુતભારને અનંત અંતરેથી પી બિંદુએ લાવવા માટે કરેલા કાર્યની ગણતરી કરો। હવે આ કેવી વાત છે કે કોઈ અનંત અંતરે એકમ વિદ્યુતભાર નથી, પરંતુ હવે કેટલો છે, 2×10⁻¹ કુલમ છે, એને આપણે પી બિંદુ પર લાવીએ છીએ, તો તે કરેલું કાર્ય, તો કાર્ય એટલે અહીંયા જે પેલો સ્થિતિમાન છે તેના લીધે, તો આપણી પાસે ગણતરી માટે કાર્ય ડબલ્યુ ઇઝ ઇક્વલ્સ ટુ વી ક્યુ સૂત્ર છે, અને વિદ્યુત સ્થિતિમાન કેટલો છે 4×10⁻¹, અને ક્યુ કેટલો છે 2×10⁻¹ કુલમ, હવે 4 2 8, તો 8×10⁻¹, કેમ કે માઇનસ +4 અને -9 એટલે -4 જૂલ, 8×10⁻¹ જૂલ થશે। સાથે સાથે બીજો સવાલ પૂછેલો છે, શું જવાબ વિદ્યુતભારને જે માર્ગે લાવવામાં આવે છે તેના પર આધારિત છે, માર્ગ પર આધારિત નથી, ના, વિદ્યુત ભારને જે માર્ગે લાવવામાં આવે છે તેના પર આધારિત નથી, કારણ કે એ ડિપેન્ડ છે કે નથી તે આપણે એના માર્ગ પરથી કહી શકતા નથી। ઓકે, લખી લો।